मगन मैं पचास रूपया आदिवासी जो जुलम की टक्कर में नाना है जो जुलम की टक्कर में समारा नाना है आगे सादर गामे रूढ़ीगत ग्राम सभा में पधारेला सौ कोई मारा भाई बहनों वडीलो युवान मित्रों एमां सौथी वधारे संख्यामां बहनों छे एटले मारे बहनों ने धन्यवाद आपवा पड़े बहनों की ताकत ने धन्यवाद आपवा पड़े अने बहनों की जागृति ने धन्यवाद आपवा पड़े त्यारे आजे आ रूढ़ीगत ग्राम सभाना प्रमुख एवा पंकज भाई आपणी साथे અહીં ખરેખર આ વિસ્તારમાં ગ્રામ સભાની જે ધૂણી દેખાવી છે અને ખાંભડાના રમેશભાઈ તેમની ટીમ સાથે સાથે આ ગામના જ આપણા વડીલ એવા બલ્લુકાકા તમામે તમામને ધન્યવાદની સાથે સાથે શુભેચ્છા પાઠવું છું. આજે હું હર હંમેશા એક નારો બોલાવું છું, જો જુલમ કી ટક્કર મેં સંગમ સભાના નારા હૈ. સંઘર્ષ થી આપણે શરૂઆત કરેલી હતી, તે ખાંભડામાં રૂઢિગત ગ્રામ સભાની શરૂઆત કરેલી હતી, વાડમાં રૂઢિગત ગ્રામ સભાની શરૂઆત કરેલી હતી. અને જ્યારે સંઘર્ષ થયો ખરેખર આપણો બામણવેલ, એ બામણવેલની ગ્રામ સભાના અંદર સંઘર્ષના અંદર આપણી તમામે તમામ સલકારી ભાઈ એટલે કે આપણી બહેનો આદિવાસી બહેનોએ જે તાકાત બતાવી, એ તાકાત આજે સમગ્ર ગુજરાતમાં આદિવાસી સમાજમાં એ જાગી ગઈ છે. તંત્ર મને ગઈકાલે ફોન આવેલો, એવું કીધું કે તમે જરા વહેલા આવી જજો, પરંતુ અમે જાણી જોઈને વહેલા એટલા માટે નહીં આવ્યા કે અમારે પણ આપણે બિરસા મુંડાને પણ પેદા કરવાના હતા કે અહીંયા બામણવેલમાં તો અંદર આપણે અંદર પ્રોગ્રામ રાખેલો, આજે તો આપણે તંત્રની છાતી પર પ્રોગ્રામ રાખેલો છે. પરંતુ જે તંત્રને પેટમાં દુખતું હતું એને દવા મળી ગઈ છે, એટલે બહુ ચિંતા કરવાની. ઘણા બધા આપણા યુવાનોમાં તાકાત આવી ગઈ છે, આપણા વડીલોમાં તાકાત આવી ગઈ છે, આપણા બહેનોમાં તાકાત આવી ગઈ છે. આપણે ગામે ગામ બધી જગ્યાએ રૂઢિગત ગ્રામ સભા કરવાની છે. કાયદામાં લખેલું છે, ના લોકસભા ના વિધાનસભા સૌથી ઊંચી ગ્રામ સભા. આપણે સાબિત કરી આપવાનું છે, આપણે સાબિત કરી આપવાનું છે, મારા ગામમાં મારું શાસન, મારા ગામની રૂઢિગત ગ્રામ સભાના અંદર જે મંજૂર થશે તે સરકારે પણ મંજૂર રાખવું પડશે. અને એ જો મંજૂર નહીં રાખશે તો અમે એમની પાસે મંજૂર કરાવીશું, કોઈ પણ સંજોગે કોઈ પણ ભોગે. અત્યારે નેશનલ કોરિડોર ની વાત કરે છે અને ગામે ગામ પેલા પથ્થર પીળા પથ્થર મારી જાય છે. હું મંચ પર થી કહેવા માંગુ છું, એ પીળા પથ્થર ઉખાડીને ફેંકી દઉં નદીમાં. આપણને નેશનલ કોરિડોર ની કોઈ જરૂર નથી,
આપણને નેશનલ હાઈવે ની કોઈ જરૂર નથી. અમારા ગામ માંથી રસ્તો કાળો હોય તો પહેલે ગ્રામ સભા ની મંજૂરી લેવી પડશે, અમારા લોકો ની મંજૂરી લેવી પડશે. જયારે જયારે તંત્ર ને જરૂર હતું આપણી જમીન માંથી પથ્થર કાઢી ગયા, જયારે જયારે જરૂર હતું ત્યારે આપણી નદી માંથી પાણી લઈ લીધું, જયારે જયારે લાકડાની જરૂર હતી ત્યારે આપણા જંગલ માંથી ઇમારતી લાકડાઓ લઈ લીધા. હવે એમને જમીન ની જરૂર છે, પરંતુ હવે પછી ચેતવણી સાંભળી લેવું, અમે અમારા વિસ્તારની એક ઇંચ જમીન પણ તમને નહીં આપીશું, અમે અમારા વિસ્તારનું એક ટીપું પાણી બી અમને પૂછવા વગર લઈ જાય તો નહીં આપીશું, અમે અમારા વિસ્તારનું એક લાકડું પણ તમને નહીં આપીશું. અમારા વિસ્તારના અંદરના હવે બધા જ લોકો જાગી ગયા છે, બધા શિક્ષિત થયા છે, અને ભોળાવીને તમે જે લઈ જતા હતા એ ધંધા તમે તંત્રને કહેવાનું છે કે બંધ કરી દો, તંત્ર આ કરવાનું. અમારા લોકોને શાંતિથી જીવવા દો, અમે ખેતી કરતા છે અમને ખેતી કરવા દો, અમે પશુપાલન કરતા છે અમને પશુપાલન કરવા દો, અમારે કોઈ પણ જાતની મદદની તમારી જરૂર નથી, અમે અમારા પગ પર ઊભા થઈશું. અમને જરૂર છે ખેડૂતોને ખેડા ખેત માફીની, પરંતુ તમે દેવા માફી કરવા માટે મંજૂર નથી, પરંતુ અમારા પાસેથી અમારી જમીન લેવા માટે તમે તૈયાર છે. અમારા વિસ્તારની જનજાગૃતિના પ્રોગ્રામ જે પ્રદીપભાઈ ગરાસિયા, અશોકભાઈ ચૌધરી જેવા આપણા આદિવાસી સમાજના નેતાઓ કરી રહ્યા છે, ત્યારે તમે એમને પકડીને ડિફેન્ડ કરો છો, અમને અમારું કામ કરવા દો, અમારા લોકોની જાગૃતતા અમારા લોકોમાં ફેલાવો, જાગૃતતા ફેલાવવામાં એ લોકોના પેટમાં કેમ દુખે છે તે મને હજી સુધી સંભળાયું નથી. એમ કે ગ્રામ સભા ગ્રામ પંચાયત જે લે છે તે ગ્રામ સભા મોટી છે, રૂઢિગત ગ્રામ સભા ની જરૂર નથી એમ કહે છે, પરંતુ ઉર્વશીબેન અમારતા મનપુર ગામમાં ગ્રામ સભામાં એક નિર્ણય લેવાયો કે અમારા અહીંના શિક્ષિત બેરોજગારને અમારે દુકાનો આપવી છે, તો એક શિક્ષિત બેરોજગારની દુકાન તોડવા માટે મોટા મોટા અધિકારી મનપુર પહોંચી. હવે તમે એક બાજુ એમ કહે છે કે ગ્રામ સભામાં મંજૂરી લો, ગ્રામ સભા હોવી જોઈએ, ના, લીગલની ગ્રામ સભા હતી, સરકારી ગ્રામ સભા હતી, છતાં પણ એના અંદરમાં સૌ લોકોએ મંજૂર કરીને એમની દુકાન અપાવેલી, દુકાન તોડી નાખવા માટે તંત્ર પહોંચી ગયું. હવે કઈ ગ્રામ સભા અમારે મંજૂર રાખવાની? અમારી રૂઢિગત ગ્રામ સભાને બી તમે ના કહો છો, તમે આપેલા એજન્ડા પર જે કામ કરતી ગ્રામ સભાને પણ તમે ના કહો છો, તો કરવાનું શું અમારે? અમારે કોની પાસે જવાનું? પરંતુ કાયદામાં આપેલી રૂઢિગત ગ્રામ સભા એ જ આપણી ગ્રામ સભા છે, અને એ ગ્રામ સભા આજે એ યોજી છે, તેના માટે સૌ કોઈને મારા અભિનંદન. અને હવે પછીની ગ્રામ સભા બોલવા 6 તારીખે છે, તેમને પણ એડવાન્સ માં અભિનંદન કે આના કરતા પણ મોટી ગ્રામ સભા કરજો. અને આપણે ગામે ગામ ગ્રામ સભાની સાથે સાથે આપણા જનનાયક એવા બિરસા મુંડાજીની પ્રતિમાનું પણ સ્થાપન કરવાનું. આપણા છોકરાઓને ખબર પડવી જોઈએ કે આપણા માટે જે લડે ને શહીદ થયા છે માત્ર ને માત્ર 25 વર્ષની ઉંમરે, એવા બિરસા મુંડાજીને પણ આપણા તમામે તમામ લોકો, આપણા આદિવાસી સમાજના છોકરાઓ, આપણા આદિવાસી સમાજના દરેક મહિલાઓ ઓળખે, એટલે આપણે ગામે ગામ બિરસા મુંડાજીની પ્રતિમાનું પણ સ્થાપના કરવાની છે. અત્યારે થોડા સમય પહેલા પેપરમાં વાંચ્યું કે આ નવસારી જિલ્લાને ધુમાડો મુક્ત કરવાના છે, આપણે ત્યાંથી કેરોસીન પણ એ લોકો લઈ લેવા, કેરોસીન માટે પણ આપણે નીકળવું પડશે, અને આપણે રેલીઓ કરીને સરકારને કહેવું પડશે ભાઈ અમારતા ઇલેક્ટ્રિક સગડી નથી, અમારતા કોઈ મૈયત થાય તો સળગાવવાનું કેવી રીતે, એના માટે તો આપણને કેરોસીન ની જરૂર છે. આપણા વિસ્તારના અંદર આપણા જળ, આપણા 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 વિસ્તારનું બળતણ આપણે કહીએ છીએ, આપણે કોઈ નુકસાન નથી પહોંચાડતા, પરંતુ તૂટેલી ડાળીઓ વળીને આપણે આપણે ત્યાં ચૂલો સળગાવતા છે, પરંતુ આ લોકો તો પોતાનો ધંધો કરવાનો અને સિલિન્ડર બધાને મફત આપી દીધા, અને કહે કે સિલિન્ડર લેવો, આપણે બી લઈ લીધા, પરંતુ હવે ભરાવવા માટે કોઈ પૈસા આપવાનું નથી. એટલે આપણે આવી લોક જાગૃતિ કરવી પડશે, સાથે સાથે આપણા ગામની શાળાઓમાં પણ જોવો તમે, શાળા જર્જરિત થઈ ગઈ છે, બંગાર હાલતમાં છે. આપણી શાળાઓમાં ગણિત વિજ્ઞાનના શિક્ષકો નથી. આપણે આખો દિવસ રડીને અને આખો દિવસ પશુઓની સેવા કરીએ છીએ ત્યારે આપણને દૂધના ભાવ પણ મળતા નથી. દૂધના ભાવ પણ
દૂધના ભાવની કેટલા ખબર અહીંયા પાણીની બોટલ લેવાથી એટલા દૂધના ભાવ મળે છે. એટલી ખરાબ પરિસ્થિતિમાં આપણે જો જન જાગૃતિની ચલાવીશું તો એ લોકો આપણી પાસે ચૂસી ચૂસીને બધું ખાઈ જશે. જે ટામેટા આપણે અટવાડામાં વેચવા જઈએ તેના 3 રૂપિયા મળે છે અને લેવા જઈએ તેના 30 રૂપિયા કિલો વેચાય છે. આપણે ઉગાડેલું વચ્ચે ત્યાં ખાઈ જાય છે ત્યારે આપણે હવે એની પણ મંડળી બનાવવાની અને આપણે રૂઢિગત ગ્રામ સભાની સાથે સાથે એની પણ પંકજભાઈ એક મંડળી બનાવો. આપણું ખેત પેદાશ આપણે જ ખરીદવાનું અને આપણે જ વેચવાનું, બહારના કોઈ માણસને વેચવાનું. અને હવે આપણા લોકો જેટલા બી જાગૃત થાય એટલા બહેનોને તો હું ખાસ અપીલ કરું છું કે દરેક જગ્યાએ જ્યાં જ્યાં આદિવાસી જન જાગૃતિની વાત થતી હોય તે જગ્યાએ જાઓ, આપણા છોકરાઓને મોકલો અને એ લોકોને આદિવાસી સમાજના વિશેની માહિતી ભેગી કરવા કહો. પ્રદીપભાઈ ગરાસિયા જેવા આપણા આદિવાસી નેતાની સાથે એમને મોકલો અને ધર મોરચે લડવા માટે આપણે સૌ તૈયાર રહ્યો. આપણને કોઈ નક્સલી કહે કે કોઈ આતંકવાદી કહે એનાથી ગભરાવાની જરૂર નથી. આપણે સૌ આદિવાસી છે, આદિવાસી બનીને રહેશું. સરસ કૃતિઓ ચાલે છે, વધારે સમય નથી લેતા. ફરી એક વાર પંકજભાઈ અને એમની ટીમને ખરેખર આભાર અને જય આદિવાસી, જાગો આદિવાસી. આનંદભાઈ ની સૂત્ર છે કે જો ઝુલમ કી ટક્કર મેં, હું આગળ બોલીશ, જો ઝુલમ કી ટક્કર મેં આનંદભાઈ હમે પ્યારા હૈ.